તમારો દુખાવો કેમ આવે છે? તમારું પોસ્ચર ખરાબ છે. આ જે તમે આખું જે સ્પાઇનનું જે કર્વેચર છે ને એ નોર્મલ કરતાં વધારે બગડેલું છે. એના કારણે સ્નાયુ સ્ટીફ રહે, સ્નાયુ ઉપર જે સ્ટ્રેઇન પડતું રહે, તો એના કારણે દુખાવો થતો હોય. એટલા માટે જ હે ને. એટલે તમને કોઈ ગાદીનો કે એવો કોઈ પ્રોબ્લેમ નથી, મસલ્સનો પ્રોબ્લેમ છે. જ્યારે આપણે ટટ્ટાર ના બેસીએ, બરાબર ને, પ્રોપર પોસ્ચર ના રાખીએ તો શું થાય? તો મસલ ઉપર સ્ટ્રેઇન વધારે પડે, બરાબર. તો એના કારણે મસલ્સનું પેઇન થાય. બધા રિપોર્ટ નોર્મલ આવે તો એ દુખાવાનું કારણ સ્નાયુ. તમારા કેસમાં આપણે આ પોસ્ચરને સરખું કરશું ને ટ્રીટમેન્ટથી, એટલે ઓટોમેટિક દુખાવો ઓછો થઈ જશે. લાગે છે હલકું થયું હોય? અલાઇનમેન્ટ બી સુધર્યું. ચાલો હજી થોડું પાછળ. સારું છે.